અમેરિકામાં ભારતીયો પરના હુમલામાં વધુ એક ઘટનાનો ઉમેરો થયો છે। આલાબામા સ્ટેટના ટસ્કલુસા શહેરમાં રહેતા સુરતના રાંદેર વિસ્તારના નરેન્દ્રકુમાર પટેલ પર શુક્રવારે રાત્રે ડ્રગ્સના નશામાં ધૂત એક અશ્વેતે ફાયરિંગ કર્યું હતું। નરેન્દ્ર પટેલ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે। આ ઘટનાથી પરિવારજનોમાં ભય ફેલાયો છે। નરેન્દ્ર પટેલ વર્ષ 2005માં અમેરિકા સ્થાયી થયા હતા। ગ્રીન કાર્ડ હોલ્ડર નરેન્દ્રભાઈ, પત્ની વીણાબહેન, પુત્ર ચિંતન, પુત્રવધુ પાયલ અને ભાણેજ જીગર પટેલ સાથે અલાબામા રાજ્યના ટસ્કલુસા શહેરમાં રહે છે। નરેન્દ્રભાઈ, વીણાબહેન અને જીગર શહેરના સબવે ફૂડ પાર્લરમાં નોકરી કરે છે। શુક્રવારે સાંજે જીગરની ડ્યુટી પૂરી થઈ હતી અને પટેલ દંપતીની ડ્યુટી શરૂ થઈ હતી। રાત્રે નરેન્દ્રભાઈએ કેશ કાઉન્ટર સાથે લિંક કરેલું કમ્પ્યુટર બંધ કર્યું ત્યાં જ ડ્રગ્સના નશામાં ધૂત એક અશ્વેત પાર્લરમાં ધસી આવ્યો હતો અને રિવોલ્વર બતાવી કેશ આપી દેવા ધમકી આપી હતી, પરંતુ નરેન્દ્રભાઈ તાબે ન થતા નશામાં ધૂત અશ્વેતે ફાયરિંગ કર્યું હતું।